મિત્રો ડેમોમાં તમે જોઈ લીધું છે કે આપણે કયા પ્રકારનો વિડીયો બનાવવાનો છે। નમસ્કાર મિત્રો, હું છું વિડીયો મેન સુરેશ, સ્વાગત છે મારી ચેનલની અંદર। મિત્રો મટીરિયલ છે તમને જે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પહેલાં વિડીયોને કરી લાઈક અને વિડીયો કરી આપણે સ્ટાર્ટ। તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગઈ છે કાઇનમાસ્ટરની અંદર, તમે જોઈ શકો છો। તો ફાઇનલી મિત્રો આપણે આવી ગઈ છે કાઇનમાસ્ટરની અંદર, તમે જોઈ શકો છો। અને હવે આપણે 16:9નો રેશિયો લઈ લેવાનો છે। એના પછી જે ઓલરેડી વિડીયો છે એની અંદર ફોટો છે એની અંદર ક્લિક કરી લેવાનો છે અને તમારે આમાંથી કોઈ પણ ફોટો યુઝ કરી શકો છો। તો હું આ જ ફોટો લઈ લઉં છું અને આ જે ફોટો છે અને આપણે 14 સેકન્ડ જેટલો કરી લેવાનો છે અને ફૂલ સ્ક્રીનમાં ઝૂમ પણ કરી લેવાનો છે આવી રીતે। પછી એને ઓકે કરી લેવાનો છે અને ઉપર ઓકે કરી લેવાનો છે। આ ફોટાને ટચ કરવાનો છે, નીચેવાળા ભાગમાં જઈને આ ઓન કરી લેવાનો છે, કલર ફિલ્ટરમાં જાય અને આ 35 સુધી કરી લેવાનો છે, 30 35। હવે તમારે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને લેયરમાં જવાનું છે, ઇફેક્ટમાં જઈ અને તમારે બ્લર લઈ લેવાનો છે અને આપણે ફૂલ સ્ક્રીન કરીને વિડીયોને જેટલી લેન્થ આપી પણ કરી લેવાની છે। હવે તમે જોઈ શકો છો જે તમારે આની અંદર જે લેયરમાં જાય મીડિયમ જાય અને એક વિડીયો લઈ લેવાનો છે, જેમ કે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે। તો આ છે વિડીયો, આ વિડીયોને આપણે લઈ લેવાનો છે અને ફૂલ પણ સ્ક્રીન કરી લેવાનો છે આવી ટાઈપે, બરાબર। હવે તમે જોઈ શકો છો એક ફોટો આપણે બીજો એક લઈ લેવાનો છે, જેમ કે એ જ જે આપણે ફોટો યુઝ કરીએ છીએ એ જ ફોટો લઈ લેવાનો છે। હું એ જ ફોટો લઈ લઉં અને આપણે ક્રોપ કરી લઈએ ફોટો પર આવી જ રીતે, બરાબર। આવી રીતે આપણે ક્રોપ કરી લેવાનો છે અને એ ફોટાને આપણે આવી ટાઈપે રોટેટ કરી લેવાનો છે અને આમાં આપણે એડ કરવાનો છે। તમે જોઈ શકો છો આવી ટાઈપે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનો છે ફોટાને। હવે તમે જોઈ શકો બહુ સારી રીતે તમે ક્રોપ પણ કરી શકો છો અને ફોટો તમારો પરફેક્ટ આવી જશે અંદર। હવે આની લેન્થ આપણે લાંબી કરી લેવાની છે, તમે જોઈ શકો છો આવી જ રીતે। તો તમારે કશું નથી કરવાનું, વિડીયો જે ઇફેક્ટ લીધો છે એને આપણે નીચેવાળા ભાગમાં જાય બેલ્ડિંગ કરી લેવાનો છે, સ્ક્રીન કરી લેવાનો છે, સ્ક્રીન કરી લીધો। હવે તમે જોઈ શકો છો તમારો વિડીયો એકદમ પ્રોફેશનલી બની ગયો છે અને જે તમે નીચેવાળો જે ફોટો છે એ ફોટાને આપણે આવી રીતે ઉપર લઈ લેવાનો છે, તમે જોઈ શકો છો। હાલની અંદર હજી પણ નથી આવ્યો, તો આવી જ રીતે ઉપર આવી જશે, બરાબર। હવે તમે જોઈ શકો છો આના જે સોંગ છે એની અંદર તમે મ્યુઝિક મ્યુટ કરેલું છે, જેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે। તો તમે જોઈ શકો છો વિડીયો આપણો એકદમ તૈયાર થઈ ગયો છે। વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। જો મિત્રોને જો અમારી ચેનલમાં વિડીયો જરૂરથી જોવે છે એ મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, એમને વિનંતી છે કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, બરાબર। મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો બહુ સારી રીતે। વિડીયો એડ કરવા માટે આની અંદર જઈ અને તમે ફૂલ એચડીમાં કરવા માગતો તો 1080 પ્લસમાં ઓકે કરી લેવાનું છે આવી રીતે।